હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ મગ અને ભાતમાંથી બનતી એક મસ્ત રેસીપી. જો તમે એકને એક રીતે મગ અને ભાત ખાઈને બોર થઈ ગયા હોવ તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈ વડીલો સુધી બધાને ખૂબ જ ભાવશે. આ રેસીપી એકદમ હેલ્ધી, ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો મગ અને ભાતમાંથી નવી રીતે રેસીપી બનાવવા માટે અહીંયા મેં 1/4 કપ મગ લીધા છે અને અડધો કપ બાસમતી રાઈસ લીધા છે. તમે કોઈ પણ રાઈસનો યુઝ કરી શકો છો, પણ અહીંયા મેં લોંગ ગ્રેન્સ બાસમતી રાઈસ લીધા છે. અહીંયા મેં મગને 2 થી 3 વાર સારા પાણીએ વોશ કરી અને 5 થી 6 કલાક સુધી પલાળી રાખ્યા હતા, સોક કરી રાખ્યા હતા. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મગ સોક થઈ ગયા છે. હું તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મગ સોક થઈ ગયા છે. તમારી પાસે ટાઈમ હોય તો તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો. હવે આપણે મગને બાફીશું. તેના માટે મેં એક તપેલામાં પાણી ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તમારે પ્રેશર કુકરમાં બોઇલ કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ ધ્યાનમાં એ રાખવું કે વધારે પડતા મગ બફાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. બિકોઝ ઘણીવાર આપણે મગ જો પલાળ્યા હોય અને વિસલ વધારે થઈ જાય તો મગ એકદમ વધારે પડતા બફાઈ જાય છે અને એકદમ સોગી થઈ જાય છે. તો મગ ઉમેર્યા બાદ આપણે થોડું પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી ઢાંકણ બંધ કરશું અને 10 થી 12 મિનિટ સુધી આપણે એને બોઇલ કરીશું. 10 થી 12 મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ. જો કાચા હશે તો વધુ 1-2 મિનિટ આપણે બોઇલ કરીશું, પણ ઓલમોસ્ટ મગ કૂક થઈ ગયા એવું લાગે છે. સ્ટીલ આપણે હાથથી પ્રેસ કરીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મગ બફાઈ ગયા છે. ગેસને બંધ કરી મગને આપણે સ્ટ્રેનરમાં કાઢી લઈશું અને મગનું જે પાણી નીકળશે એ ફેંકવું નહીં. એમાં થોડું બ્લેક પેપર પાવડર ઉમેરી તમે એને પી શકો છો. એ ખૂબ જ ગુણકારી હોય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા છૂટા છૂટા મગ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે આ રીતના જ મગ જોઈએ છે. બહુ વધુ પડતા મગ બફાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા મેં મગ અને રાઈસ બે બોઇલ કરીને તૈયાર કરી લીધા છે. રાઈસ તો મેં 2 કલાક પહેલાં જ બોઇલ કરી અને ઠંડા કરી લીધા હતા. તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા છૂટા આપણા રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે નેક્સ્ટ સ્ટેપ સ્ટાર્ટ કરીએ. તેના માટે આપણે ગેસ ઉપર કઢાઈને ગરમ કરવા મૂકીશું. તેમાં 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 2 લીવ્સ ઉમેરીશું. ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન જીરું ઉમેરીશું. જીરું ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરીશું અને લસણને તેલમાં સોતે કરી લઈશું. તમારે આદું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. હવે આપણે 1 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ફાઇન ચોપ કરી લીધી છે એ ઉમેરીશું. અડધું ગાજર ઝીણું ઝીણું સમારી લીધું છે એ પણ ઉમેરીશું. થોડું બીટ પણ મેં ઝીણું ઝીણું સમાર્યું છે એ પણ આપણે ઉમેરી દઈશું. સાથે 1 લીલું મરચુંને મેં આ રીતે કટ કરી લીધું છે એ પણ આપણે ઉમેરી સોતે કરી લઈશું. આ બધા વેજીટેબલ્સને આપણે સોતે કરવાના છે. તો હાઈ ફ્લેમ ઉપર આપણે 1 મિનિટ સુધી સોતે કરશું. બહુ વધારે પડતા કૂક ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. આપણે એને થોડા ક્રન્ચી રાખવાના છે. તો 70 to 80% આપણે એને કૂક કરશું. અત્યારે 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે થોડું કોવીસ આ રીતે ફાઇન ચોપ કર્યું છે એને પણ આપણે ઉમેરીશું અને સાથે આપણે 1 ટમાટરને મીડિયમ સાઇઝનું ફાઇનલી ચોપ કર્યું છે એને પણ ઉમેરી બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ મિક્સ કરશું અને ફરીથી આપણે 1 મિનિટ સુધી કૂક કરશું. 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ડ્રાય મસાલા ઉમેરીશું. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું અને તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર આપણે લાલ મરચું ઉમેરીશું. અહીંયા મેં
અડધી ચમચીથી થોડું વધારે લાલ મરચું ઉમેર્યું છે. ત્યારબાદ આપણે હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બધા જ ડ્રાય મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી કૂક કરશું. મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બોઇલ કરેલા જે રાઈસ હતા એને આપણે ઉમેરી દઈશું. અને સાથે આપણે બોઇલ કરેલા મગ પણ ઉમેરી દઈશું. બધા જ મગ આપણે ઉમેરી દેવાના છે. હવે આપણે મગ અને રાઈસને વેજીટેબલ્સ જોડે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. રાઈસ અને મગ એકદમ બરોબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ઉપરથી 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને થોડું લીંબુ સ્ક્વીઝ કરશું. ફરીથી બરોબર મિક્સ કરી લઈશું. તો બધાને જોતા ખાવાનું મન થઈ જાય એવા આપણા મગ રાઈસ બનીને તૈયાર છે. જો તમે ક્યારેય આ રીતે ના બનાવ્યા હોય તો એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો. એકદમ સરસ ટેસ્ટી હેલ્ધી આપણા મગ રાઈસ બનીને તૈયાર છે. બધાને ઘરમાં ખૂબ જ ભાવશે. હવે આપણે ઉપરથી થોડી ધાણા ભાજી ઉમેરીશું, ગેસને બંધ કરશું અને ગરમા ગરમ મગ ભાતને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો એકદમ સરસ ટેસ્ટી હેલ્ધી ઓછા તેલમાં અને ખૂબ સારા વેજીટેબલ્સ ઉમેરી બનાવેલા આપણા મગ ભાત બનીને તૈયાર છે. જો કિડ્સ વેજીટેબલ્સ ના ખાતા હોય તો આ તો બેસ્ટ વે છે એમને વેજીટેબલ્સ ખવડાવવા માટેનો. આ મગ રાઈસને તમે દહીંનું રાયતું, પાપડ અને ખાટું મીઠું અથાણું સાથે સર્વ કરી શકો છો. જો તમે ક્યારે આ રીતે ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો બનાવ્યા હોય તો તમે કઈ રીતે બનાવ્યા છે એ તમારી રીત મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે સાથે આ રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.